હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી ફેબ્રુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. શરૂ કરશું આજનો વિડીયો 14મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં હાલમાં જ છે ભારત સરકાર એમણે કયા રાજ્યના 3 સ્થળો છે એના નવા નામકરણના પ્રસ્તાવને મંજૂરી આપી છે? તો આ રાજ્ય છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશના 3 સ્થળો છે, બરાબર, એના નવા નામ જાહેર કરવામાં આવેલા છે. તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ મધ્યપ્રદેશના 3 સ્થળો છે જેના નવા નામના પ્રસ્તાવને ભારત સરકારે મંજૂરી આપી દીધી છે. આ 3 સ્થળો કયા કયા છે મધ્યપ્રદેશના? એક તો છે શિવપુરી. શિવપુરી છે એને હવે નવું નામ આપી દીધું છે. શિવપુરી નવું નામ શું જાહેર થયું છે? કુંડેશ્વર ધામ. કુંડેશ્વર ધામ. આ ઉપરાંત એક મધ્યપ્રદેશનું હોશંગાબાદ નગર છે એ હવે નર્મદાપુરમના નામથી ઓળખાશે, અને એક બબાઈ નામનું સ્થળ છે એ હવે મખનનગર નામથી ઓળખાશે. તો આ 3 સ્થળો છે મધ્યપ્રદેશના જેના નવા નામ હાલમાં જ જાહેર થયા છે, બરાબર. આ ઉપરાંત ગુજરાતનું જે કેવડિયા રેલવે સ્ટેશન છે એનું નામ બદલીને હવે એકતાનગર રેલવે સ્ટેશન કરી નાખ્યું છે. તો આ પણ યાદ રાખજો. સાથે સાથે ગુજરાતનું કેવડિયા રેલવે સ્ટેશન હવે એકતાનગર રેલવે સ્ટેશનના નામથી ઓળખાશે. તાજેતરમાં રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ ક્યારે ઉજવાયેલો? તો રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ છે, બરાબર, એ 12મી ફેબ્રુઆરી દર વર્ષે ઉજવાય છે. તો ઓપ્શન સી અહીં આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસની ઉજવણી 12મી ફેબ્રુઆરી 2022 ના રોજ કરવામાં આવેલી. અંગ્રેજીમાં પણ આનું નામ યાદ રાખજો, નેશનલ પ્રોડક્ટિવિટી ડે. અને આ દિવસની ઉજવણી કોણ કરે છે? એનપીસી, નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલ. એમના દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલની સ્થાપના 1958માં થયેલી છે, અને 1958માં જ બીજી પણ એક સંસ્થા અગત્યની છે જેની સ્થાપના થયેલી છે. કઈ? ડીઆરડીઓ ની વાત કરું છું. ડીઆરડીઓ પણ 1958માં જ એની સ્થાપના થયેલી હતી. ઓકે. અને આ એનપીસી નેશનલ પ્રોડક્ટિવિટી કાઉન્સિલ છે એનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. હાલમાં એના ડાયરેક્ટર જનરલ ડીજી કોણ છે? અરુણ કુમાર ઝા. અને જો કદાચ તમને એવું પૂછી લે કે રાષ્ટ્રીય ઉત્પાદકતા સપ્તાહ ક્યારે ઉજવાશે, તો 12 થી 18 ફેબ્રુઆરી, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ગ્લોબલ ડેમોક્રેસી ઇન્ડેક્સ 2021 આની રેન્કિંગ ફેબ્રુઆરી 2022 દરમિયાન જાહેર થયેલી. આમાં ભારત કેટલામા ક્રમ ઉપર છે? તો ગ્લોબલ ડેમોક્રેસી ઇન્ડેક્સ એમાં ભારત છે 46મા ક્રમ ઉપર. તો આપણો આન્સર થશે ઓપ્શન બી. હાલમાં જ ગ્લોબલ ડેમોક્રેસી ઇન્ડેક્સ છે એની રેન્કિંગ જાહેર કોણે કરી છે? આ રેન્કિંગ જાહેર કરેલી છે ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટે. ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા આની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી, અને આમાં ભારત છે 46મા ક્રમ ઉપર. ભારત 46મા ક્રમ ઉપર છે. બાકી પહેલા ક્રમે છે નોર્વે, બીજા ક્રમે ન્યુઝીલેન્ડ છે, અને ત્રીજા ક્રમ ઉપર ફિનલેન્ડ છે. સૌથી ખરાબ પ્રદર્શન આમાં છે અફઘાનિસ્તાનનું, ત્યારબાદ ક્રમશઃ મ્યાનમાર અને નોર્થ કોરિયાનું. તો સૌથી ખરાબ પ્રદર્શન કોનું છે એ પણ આપણે સાથે સાથે યાદ રાખશું. જીપીએસસીમાં આવા પ્રશ્ન પણ પૂછાતા હોય છે, અથવા તો એક સેન્ટેન્સ આપી દેતા હોય છે. તો આ બધી માહિતી ખબર હોય ત્યારે આપણે બધું એટેન્ડ કરી શકીએ. બાકી ઇકોનોમિક્સ ઇન્ટેલિજન્સ યુનિટ છે એની વાત કરીએ તો એની સ્થાપના 1946માં થયેલી છે, અને એનું મુખ્ય મથક યુકેના લંડનમાં છે. તો આટલું ઇનફ છે મારા ખ્યાલથી આ રેન્કિંગ માટે. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી એમના દ્વારા છે વર્ષ 2028ના ઓલિમ્પિકમાં નીચેનામાંથી કઈ રમત છે એ ઉમેરવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવેલી છે? તો ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે એણે 3 નવી રમતો ઉમેરવા માટે મંજૂરી આપી છે 2028ના ઓલિમ્પિક માટે. 2028ના જે ઓલિમ્પિક છે ક્યાં થવાના છે? અમેરિકાના લોસ એન્જલસની અંદર 2028ના સમર ઓલિમ્પિકનું આયોજન થશે. 2024ના સમર ઓલિમ્પિકનું આયોજન ક્યાં થશે? 2024ના ઓલિમ્પિકનું આયોજન થશે ફ્રાન્સના પેરિસમાં, બરાબર. ફ્રાન્સના પેરિસમાં આયોજન થશે, અને પેરિસ છે, બરાબર, એ બીજું એવું શહેર બની જશે કે જે ઓલિમ્પિક રમતોનું 3 વખત આયોજન કરશે, બરાબર.
મેં તમને સમર ઓલિમ્પિક વાળા વિડીયોમાં કીધેલું હતું, પહેલું સિટી કયું છે કે જેણે 3 વખત સમર ઓલિમ્પિકનું આયોજન કરી લીધેલું છે, બરાબર. પેરિસમાં તો હવે ત્રીજી વખત થશે, પણ આ પહેલા પણ એક શહેર, એક જ માત્ર એવું શહેર છે કે જેણે 3 વખત સમર ઓલિમ્પિકનું આયોજન કરેલું છે. એનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. જો તમે સમર ઓલિમ્પિક વાળો મારો વિડીયો જોયેલો હશે તો તમને ક્વેશ્ચન આવડશે, તો કોમેન્ટમાં કોમેન્ટ કરવાનો પૂરો પ્રયત્ન કરજો. બાકી હવે આ 3 રમત કઈ છે? સર્ફિંગ, સ્કેટબોર્ડિંગ અને સ્પોર્ટ ક્લાઇમ્બિંગ. તો આ 3 છે એને ઉમેરવામાં આવશે. ઉપરના તમામ ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. તો સર્ફિંગ, સ્કેટબોર્ડિંગ અને સ્પોર્ટ્સ ક્લાઇમ્બિંગ આ 3 રમતો છે લોસ એન્જલિસના 2028ના જે સમર ઓલિમ્પિક છે એમાં ઉમેરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે, બરાબર. આ ઓલિમ્પિકને અહીંયા XXXIV એટલે કે 10, 20, 30 અને IV એટલે કે 4, તો 34 ઓલિમ્પિયાડની ગેમ્સ તરીકે પણ ઓળખવામાં આવશે, બરાબર. તો આ રોમન અંકમાં લખેલું છે 34. તો બાકી લોસ એન્જલિસ 2028 એ આગામી ઇવેન્ટ છે જે ક્યારે 21 જુલાઈથી 6 ઓગસ્ટ 2028 દરમિયાન આનું આયોજન કરવામાં આવશે. બાકી સમર ઓલિમ્પિક ફ્રાન્સના પેરિસમાં 2024માં થશે. હવે પછીના છેલ્લે અત્યારે 2021માં ટોક્યો ઓલિમ્પિકનું આયોજન થયેલું હતું. ઓકે, બસ તો આમાંથી યાદ રાખવા જેવું છે, બાકીનું બધું કીધેલું છે. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જનાર્દન મંદિર અને વિષ્ણુ મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, આ કયા રાજ્યમાં આવેલું છે? જનાર્દન મંદિર અને વિષ્ણુ મંદિરનું જીર્ણોદ્ધાર શરૂ થઈ ગયું છે, આ કેરળમાં આવેલું છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ કેરળના જનાર્દન મંદિર અને જે વિષ્ણુ મંદિર છે એનું જીર્ણોદ્ધારનું કાર્ય છે શરૂ કરી દેવામાં આવેલું છે. આ કેરળના કયા જિલ્લામાં મંદિર આવેલા છે? કેરળના વાયનાડ જિલ્લાની અંદર આ બંને મંદિરો આવેલા છે. બાકી કેરળનું થોડુંક તમને અહીંયા રિવિઝન કરાવી દઉં, બરાબર. અહીંથી હવે રિવિઝન ચાલુ થાય છે. તો કેરળના છેલ્લા 2 કે 3 મહિનાની અંદર જેટલા પણ અગત્યના પોઈન્ટ ચર્ચામાં રહેલા છે, થોડુંક તમને અહીંયા શોર્ટલી રિવિઝન થઈ જશે. એક તો મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સ જાહેર થયેલો હતો, એમાં કેરળ છે, બરાબર, એ સૌથી ઓછું ગરીબી ધરાવતું રાજ્ય બનેલું હતું મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સમાં. અને સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય કયું હતું? એમાં બિહાર હતું, બરાબર. બાકી કેરળ અને કર્ણાટકની અંદર જોવા મળતી એક માછલી છે જેને મિસ કેરળના નામથી ઓળખાય છે. તો એ માછલી છે, બરાબર, એને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ છે અનુસૂચિ 1માં સામેલ કરવામાં આવેલી, એટલે એના શિકાર ઉપર હવે પ્રતિબંધ લાગી જશે, બરાબર. કોઈ એનો શિકાર નહીં કરી શકે, એને પકડી નહીં શકે, બરાબર. તો આ મિસ કેરળ નામની માછલી છે જે અનુસૂચિ 1માં સામેલ થઈ ગઈ છે. બાકી કેરળની જે હાઈકોર્ટ છે એ ભારતની સૌપ્રથમ પેપરલેસ હાઈકોર્ટ બની છે. ભારતની તો સૌથી પહેલી બની છે, પણ વિશ્વની પણ સૌથી પહેલી પેપરલેસ હાઈકોર્ટ કેરળ બની છે, બરાબર. તાજેતરમાં કેરળની જ 2 ફૂલની નવી પ્રજાતિ હતી, ફૂલ છોડમાંથી 2 નવી પ્રજાતિ મળી આવેલી હતી. બંનેના નામ યાદ રાખવાના છે, એક તો ફિબ્રી સ્ટાઇલિન સુનીલી અને બીજું છે નિયોટિસ પ્રભુઈ. વૈજ્ઞાનિકના નામ યાદ નહીં રાખો તો ચાલશે, પણ ફૂલ છોડની પ્રજાતિના નામ યાદ રાખજો, ફિબ્રી સ્ટાઇલિસ સુનીલી અને નિયોટિસ પ્રભુઈ. આ કેરળમાંથી 2 ફૂલની પ્રજાતિ મળી આવેલી હતી. કયા રાજ્યમાંથી મળેલી એવો પ્રશ્ન પૂછી શકે તો કેરળ. આ બંને પ્રજાતિના નામ યાદ રાખવાના. પછી કેરળના એડિયોર મરચા હતા અને કુટીએટ્ટુર મેંગો હતા, આ બંનેને જીઆઈ ટેગ મળેલો હતો. આ ઉપરાંત ફાઉન્ડેશનલ લિટરસી અને ન્યુમરેસી ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ હતી, એમાં કેરળ નાના રાજ્યોની શ્રેણીમાં પહેલા ક્રમે હતું, બરાબર. તો ફાઉન્ડેશનલ લિટરસી અને ન્યુમરેસી ઇન્ડેક્સ એમાં કેરળ નાના રાજ્યની શ્રેણીમાં પહેલા ક્રમે હતું. આ ઉપરાંત નીતિ આયોગનો સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ જાહેર થયો હતો, એમાં કેરળ મોટા રાજ્યની શ્રેણીમાં હતું. ફાઉન્ડેશનલ લિટરસી ન્યુમરેસી ઇન્ડેક્સમાં કેરળ નાના રાજ્યની શ્રેણીમાં હતું પહેલા ક્રમે. અહીંયા નીતિ આયોગનો સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ છે એમાં કેરળ મોટા રાજ્યની શ્રેણીની અંદર પહેલા ક્રમે છે, ખાસ ધ્યાન રાખજો, બરાબર. નાના રાજ્યની શ્રેણીમાં કોણ હતું? નાના રાજ્યની શ્રેણીમાં મિઝોરમ પહેલા ક્રમે છે. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાત કરું એમાં દીવ દમણ દાદરા નગર હવેલી પહેલા ક્રમે છે. તો માત્ર પહેલો ક્રમ યાદ રાખશું ચાલશે. અચ્છા, કોઈને યાદ છે ગુજરાતમાં કેટલામાં ક્રમે હતું સ્ટેટ હેલ્થ ઇન્ડેક્સ 2019-20? બરાબર, યાદ હોય તો કોમેન્ટ કરો ફટાફટ.
ભારતનું સૌપ્રથમ શ્રમ આંદોલન સંગ્રહાલય પણ કેરળમાં ખુલેલું છે, કેરળના આલાપુઝા ખાતે. ઉપરાંત કેરળનું કુમલાંગી ગામ, બહુ અગત્યનો પોઈન્ટ, કેરળનું કુમલાંગી ગામ એ ભારતનું સૌથી પહેલું સેનેટરી નેપકિન મુક્ત ગામ બનેલું છે. એ પણ યાદ રાખીશું. બરાબર. કેરળ રાજ્યની સરકાર દ્વારા છે ભારતનો સૌપ્રથમ સાયન્ટિફિક બર્ડ એટલાસ પણ તૈયાર કરવામાં આવેલો છે, અને ગ્રાફિન ઇનોવેશન સેન્ટર છે એની સ્થાપના પણ કેરળ ખાતે કરવામાં આવેલી છે. તો આટલા પોઈન્ટ છે જે કેરળ વિશે આપણે યાદ રાખશું. બરાબર. બાકી હવે ફટાફટ આજના ક્વિક ન્યૂઝની વાત કરીએ. ક્વિક ન્યૂઝની અંદર છે સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં ટાટા સન્સના નવા ચેરમેન કોણ બન્યું છે? ટાટા સન્સના નવા ચેરમેન બન્યા છે એન ચંદ્રશેખરન. એન ચંદ્રશેખરન છે ટાટા સન્સ છે એના નવા ચેરમેન બનેલા છે. તાજેતરમાં ભારત કયા દેશને ભારતના આધાર કાર્ડ જેવું જ વર્ઝન બનાવવામાં મદદ કરશે? તો આ શ્રીલંકા છે આન્સર. અને શ્રીલંકાની અંદર છે ભારત આધાર કાર્ડ જેવું જ એક કાર્ડ બનાવવામાં મદદ કરશે શ્રીલંકાને. હવે એનું નામ આધાર કાર્ડ આપે છે કે બીજું આપે છે એ તો ખબર નહીં, પણ જ્યારે બને ત્યારે નામકરણ કરશે. પણ આધાર કાર્ડ જેવું જ એક કાર્ડ છે શ્રીલંકામાં પણ બનશે. બરાબર. અને એના માટે ભારત છે મદદ કરશે. અત્યારે કેમ આપણે બેન્કિંગ ને બધું આધાર કાર્ડ સાથે લિંક થઈ ગયું છે, પાન કાર્ડ, ઇન્કમ ટેક્સ સાથે ઘણું બધું આધાર કાર્ડ સાથે લિંક થઈ ગયું છે, અને એના થ્રુ ઘણી ઘણી કામગીરી પણ થાય છે. બરાબર. તો એના પછી આગળ વધશું. હવે તાજેતરમાં કયા રાજ્યની સરકારે સરકારી કર્મચારીઓની નિવૃત્તિની વયમર્યાદા 60 થી વધારીને 62 વર્ષ કરી છે? તો 60 થી વધારીને 62 વર્ષ કરી છે આંધ્રપ્રદેશે. બરાબર. સરકારી કર્મચારીઓની નિવૃત્તિની વયમર્યાદા છે એ આંધ્રપ્રદેશે 60 થી વધારીને 62 વર્ષ કરી છે. પહેલા 58 હતી, 58 થી વધારીને 60 કરી, 60 થી વધારીને હવે 62 કરી છે. હાલમાં જ હાલની તારીખની અંદર સૌથી વધુ રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલી છે? તો સૌથી વધુ રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલી એવો પ્રશ્ન કદાચ પૂછી લે તો એમાં આન્સર આવશે ઉત્તર પ્રદેશ. બરાબર. ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધુ રામસર સાઇટ આવેલી છે. કુલ કેટલી છે? 10 છે. હમણાં જ એક બનેલી હતી. અને ગુજરાતની અંદર કુલ 4 રામસર સાઇટ આવેલી છે. બરાબર. તો આ ગુજરાતનું પણ યાદ રાખશું, અને ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ. બરાબર. હાલમાં જ એલઆઈસીના જે ચેરમેન છે એમ.આર. કુમાર, એમનો કાર્યકાલ કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવેલો છે? તો એલઆઈસીનો જે ચેરમેન છે એનો કાર્યકાલ ફરી પાછો 1 વર્ષ માટે લંબાવવામાં આવેલું છે. તો એમ.આર. કુમાર વધુ 1 વર્ષ માટે એલઆઈસીના ચેરમેન. હાલમાં જ ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટ એનું ટાઇટલ કોણે જીતેલું છે? તો ખૂબ ચેસના પ્રસિદ્ધ ખેલાડી છે મેગ્નસ કાર્લસન, નોર્વેના છે. તો એમણે આ ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ એમણે કયા દેશને નોન નાટો સહયોગી દેશ તરીકે નામાંકિત કર્યો છે? તો આ દેશ છે નાટોનો સભ્ય નથી, પણ એને નોન નાટો સહયોગી દેશ જાહેર કર્યો છે. એટલે નાટોનો સહયોગી દેશ એવું એને ટાઇટલ આપેલું છે. આ દેશનું નામ છે કતાર, અને આ ટાઇટલ આપેલું છે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને. હાલમાં ચંદ્ર નવ વર્ષ, જેને ચાઇનીઝ ન્યૂ યર પણ કહેવાય છે અને લુનાર ન્યૂ યર પણ કહેવાય છે. તો આ ચંદ્ર નવ વર્ષ અથવા તો લુનાર ન્યૂ યર્સ એમાં કયા પ્રાણીના વર્ષ તરીકે ઉજવવામાં આવશે? તો આ વર્ષ છે એને ટાઈગરના વર્ષ અથવા તો વાઘના વર્ષ તરીકે ઉજવવામાં આવશે. બરાબર. અને બાકી જે 2021નું લુનાર વર્ષ હતું એને ઓક્સ એટલે કે બળદના ન્યૂ યર તરીકે ઉજવેલું હતું. આ વર્ષે ટાઈગર એટલે કે વાઘના ન્યૂ યર તરીકે ઉજવશે ચીન. બરાબર. મુખ્યત્વે ચીનનો ફેસ્ટિવલ છે. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.